પાવરફુલ ટૂલ વિશે આજે આપણે શીખવાના છીએ. ચેટ જીપીટી. ચેટ જીપીટીમાં જવા માટે સૌપ્રથમ આપણે લોગિન કરવાનું છે વેબસાઇટમાં. વેબસાઇટનું નામ છે chat.openai.com. એની ઉપર ઓપન થતાં જ તમારે તરત જ આ ડિસ્પ્લે આવી જશે. અહીંયાથી આપણે લોગિન થવાનું છે. લોગિન થવાના વેબ પેજ ઓપન થતાં જ ઉપર તમારી લિંક જશે. એ લિંક ઉપર કન્ટિન્યુ કરતા ચેટ જીપીટીમાં આપણે લોગિન થઈ જશું, અથવા તો ગૂગલની અંદર આપણે લોગિન થયેલા છે તો એ એપલની અંદરથી પણ કરી શકીએ અને માઇક્રોસોફ્ટમાં એકાઉન્ટ હોય તો એનાથી પણ કરી શકીએ. ગૂગલનું આપણી પાસે એકાઉન્ટ છે, એના થ્રુ આપણે લોગિન કરીએ તો ગૂગલ શું કરે છે કે આપને અલગ અલગ વેબસાઇટ છે એ બતાવે છે કે કોઈ પણ સર્ચ આપણે કરીએ તો એ વેબસાઇટ બતાવે છે. જ્યારે આ ચેટ જીપીટી છે એ એક્યુરેટ આન્સર આપે છે. દાખલા તરીકે આપણે પૂછીએ એને કે ફાઉન્ડર કોણ છે, વી રાઇટ હુ ઇઝ ફાઉન્ડર ઓફ જીઓ. સર્ચ કરીને આપશે કે જીઓ ઇઝ ઓલ્સો નાવ ધ રિલાયન્સ જીઓ ઇન્ફો પ્રાઇવેટ લિમિટેડ ઇન ઇન્ડિયા ટેલિકોમ કંપની એન્ડ ઇઝ ફાઉન્ડર ઇઝ મુકેશ અંબાણી. ઇઝ ઇન્ડિયન બિલેનિયર. એ રીતે આપને પૂરી માહિતી આપે છે. હવે કોઈ પણ સજેશન આપણે અહીંયાથી જોઈતું હોય, ન્યૂ ચાર્ટમાં જઈ અને આપણે એને સજેશન માંગીએ કે કોઈ પણ આપણે સજેશન જોતું હોય કે હાઉ ટુ મેક, તો સજેશન આપને આવશે કે કઈ રીતે થશે. આખા ટોપિક વાઇઝ આપને ઇન્ટ્રોડક્શન આપેલું છે. એક આખી મેથડ આપી દીધી. ચેટ જીપીટી છે જે 100% એક્યુરેટ હોય એના ઓપ્શન આપે આપને 1, 2, 3. એમાંથી અહીંયાથી આપણે ફીડબેક આપી શકીએ. આપને જે ઓકે લાગે તો અહીંયાથી લાઇક કરીએ, આન્સર બરાબર નથી લાગતો એને ડિસલાઇક કરીએ તો આપને ફીડબેક પૂછશે કે આમાંથી શું ઇમ્પ્રુવમેન્ટ હોઈ શકે, અથવા આ ખોટું છે, તમને મદદ કરતું નથી, તેનું ફીડબેક આપીએ તો ફીડબેક ઉપરથી એકચ્યુઅલ ઇન્ટેલિજન્ટ ઉપરથી એનો આન્સર વધારે એક્યુરેટ બનાવશે. અહીંયા 2 આન્સર આપેલા છે, એક અને અહીંયા બીજો આન્સર. બીજો આન્સર આપેલો છે. પ્રથમ આન્સર આપણે જોઈએ કે મેક પેન્ટ કેન અ ફન ક્રિએટિંગ પ્રોસેસ. ધેર ઇઝ અ સિમ્પલ રિસીવિંગ મેકિંગ અવર ઓવન હોમ મેડ વોટર કલર પેન્ટ. તો અહીંયા વોટર કલર કઈ રીતે બને એનો તમને આપણે કહેલા છે કે મેકિંગ સોડા, વ્હાઇટ વિનર, લાઇટ ક્રોન, સિરપ, હની અને કોસ્ટ્રેસ ફૂડ કલર ઇન લિક્વિડ વોટર કલર ઓર કલર. પછી ઇન્ટ્રોડક્શન આપેલું, સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખવાડેલું છે કે કઈ રીતે આપણે પેઇન્ટ કલર બનાવી શકીએ. એ જ રીતે એનો બીજો ઓપ્શન આપણે આપેલો છે. 2 આન્સર આપેલા છે. એમાંથી આપણે જે યોગ્ય આન્સર આવે તે આન્સર આપણે ગોતી શકીએ છીએ. આપને ટ્રાન્સલેટ પણ કરી આપે છે. આપણે અહીંયાથી કલરનું આપણે જે ઓપ્શન સિલેક્ટ કર્યો હિસ્ટ્રીમાં જઈ અને આને સિલેક્ટ કરીને આપણે આ ગુજરાતીમાં જોઈએ છે તો અહીંયાથી આપણે એને નવું કરીએ કે ટ્રાન્સલેટ ઇન ગુજરાતી. તો ચેટ જીપીટી અહીંયાથી આપને ગુજરાતીમાં એનો કન્વર્ટ કરી આપશે. જે આપણે વાક્ય લખ્યું છે એનું ગુજરાતીમાં. મન રાખીએ કે આ એક મૂળભૂત ડાય રંગ થેરેપી છે. એની ગુણવત્તા વેપારિક રંગની માત્ર ન મેળવી શકે, વધુ વ્યવસાયિક અને ટકાઉ રંગ માટે તમારા રંગ. એટલે અત્યારે ચેટ જીપીટી થાય છે એટલે વ્યાકરણમાં થોડી ગુજરાતીના વ્યાકરણમાં ભૂલ થઈ શકે, પણ આ રીતે એ ટ્રાન્સલેટ પણ કરી શકે છે. આપણે કોઈ પણ શબ્દ ગોતીને ફકરો આપીએ તો એનું ટ્રાન્સલેટ કરીએ અને ઇમ્પ્રુવમેન્ટ આપણે કરવું હોય તો અહીંયાથી ડિસલાઇક કરી અને આની કરતાં એક્ઝેક્ટ કઈ રીતે લખી શકાય એમ આપણે કહીએ તો સબમિટ ફીડબેક. તો અહીંયા આપણે જે આન્સર છે આન્સર આપને સામે કવર કહેશે. આમાંથી સૌથી સારો આન્સર કયો છે તો એ આપણે સિલેક્ટ કરીને અહીંયાથી સબમિટ કરી શકીએ. પછી આપણે કોઈ પણ વસ્તુનું કમ્પેરિઝન કરવું હોય તો એ પણ અહીંયા કમ્પેરિઝન આપણે કરી શકીએ કે ચેટ જીપીટીમાં આપણે કમ્પેર કરીએ કે મોબાઈલ ફોન સેમસંગ એન્ડ ઓપ્પો. તો એ બંને ફોન વિશે લખી દીધું છે. તો બંનેની કમ્પેરિઝન બતાવેલી છે. ડિઝાઇન, બિલ્ડિંગ ક્વોલિટી સેમસંગની કેવી છે અને ઓપ્પો ફોનની કેવી હોય છે, ડિસ્પ્લે કેવી હોય છે તો બંનેના ડિસ્પ્લે વિશે બતાવેલું છે. કેમેરા તો કેમેરા વિશે બતાવ્યું, પરફોર્મન્સ વિશે બતાવ્યું,
સોફ્ટવેર બંનેનો કેવો છે એના વિશે કમ્પેરિઝન કર્યું છે, પ્રાઇસ કેવી હોય છે બંનેની એ રીતનું કમ્પેરિઝન કર્યું છે. આવી રીતે આપણે કમ્પેરિઝન પણ કરીને આપે છે. પછી આપણે ક્રિએટિવ રાઇટિંગ લખવું છે. દાખલા તરીકે આપણે કોઈ પણ વિષય લખવું છે અને આઈડિયા નથી આવતો તો આપણે લખાણ પણ કરી આપે છે. રાઇટિંગ અબાઉટ કોમ્પ્યુટર. તો કોમ્પ્યુટર વિશે ઇન્ટ્રોડ્યુશન આપણે કંઈક આપવા જવાનું છે તો અહીંયાથી આપણે ChatGPTને પૂછીએ તો એ આપણે પૂરો પ્રોજેક્ટ તૈયાર કરી દે, અથવા તો કોઈ પણ પ્રોજેક્ટ આપણે કરવો છે તો અહીંયાથી એને કહીએ તો બસ સરસ મજાનો ઝાઝા બધા કન્ક્લુઝન સાથે પૂરું કામ આપણું એકદમ કામ આસાન કરી દીધું. પહેલાં ગૂગલમાં આપણે સર્ચ કરવું પડે, ઇન્ટ્રોડક્શન પહેલાં ગોતવાનું, હિસ્ટોરી ગોતવાની, અને પૂરેપૂરું આપી દીધું છે. કોમ્પ્યુટરની ઇન્ટ્રોડક્શન શું છે, એની હિસ્ટોરી, પછી ઇમ્પેક્ટ ઓફ ધ સોસાયટી, કોમ્યુનિકેશન, એજ્યુકેશન, વર્ક ઓફ ઇફિશિયન્સી, મેડિસિન્સમાં ઉપયોગ શું થાય છે, એન્ટરટેનમેન્ટમાં ઉપયોગ શું થાય છે, સાયન્ટિફિક રિસર્ચમાં ઉપયોગ શું થાય છે, ફ્યુચર્સ કેવું છે કોમ્પ્યુટરનું એની વિશે પણ બતાવ્યું. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ AI અત્યારે આપણે જેની ઉપર કામ કરી રહ્યા છીએ, ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ, ઇન્ટરનેટ થિંકિંગ, તો પૂરેપૂરું એની વિશે આપણે બતાવી દઈએ. દાખલા તરીકે આપણે પ્રોજેક્ટ કરવો છે કે માર્કેટિંગ પ્રેઝન્ટેશન આપણે આપવાનું છે. તો માર્કેટિંગ પ્રેઝન્ટેશનનું અહીંયા પૂરેપૂરું આપણે આપી દીધું. કઈ રીતે આપણે માર્કેટિંગ પ્રેઝન્ટેશન આપશું તો તમે ઇન્ટ્રોડક્શન આપવાનું, પછી બીજી સ્લાઇડ, ત્રીજી સ્લાઇડ, એવી રીતે અહીંયા 16 સ્લાઇડ ઉપર 18 સ્લાઇડ સુધીનું આપણે આખું આપી દઉં કે 18 સ્લાઇડમાં આપણા જે સબ્જેક્ટ છે, કદાચ અહીંયા સબ્જેક્ટ લખ્યું તો સબ્જેક્ટ વાઇઝ આપણે આ ઇન્ફોર્મેશન આપી દે. એટલે આપણે જે પણ પ્રોજેક્ટ બનાવો છો, સ્લાઇડ સ્લો બનાવવો છે તો એનું ડાયરેક્ટ મટીરિયલ અહીંયાથી આપણે પૂરું પાડી દે છે. તો એક ક્રિએટિવ રાઇટિંગ આપણે કઈ રીતે કરવું તે પણ આપને બતાવે છે. પછી કોઈ પણ ટેક્સ આપણે લખેલી છે તો એને સમરાઇઝ કરવી હોય. દાખલા તરીકે આપણે આ ટેક્સ લખેલી છે સ્લાઇડ સ્લોની, આટલું બધું છે, જાજા બધા પેરેગ્રાફ છે, એમાં થોડાક ટૂંકમાં આપણે લખવું છે તો એને માટે પણ આપણે ChatGPTનો ઉપયોગ કરી શકીએ. તો ChatGPT છે એ આપણે આને સમરાઇઝ કરી શકે છે. ટૂંકમાં કઈ રીતે લખવું એ આપને એલો કરી દેશે. સમરી આપી દીધી. 1 થી 5 છે આપણે જે જાજા બધા પેજમાં તો 18 પોઈન્ટ લખી દીધા, નાના 18 પોઈન્ટ, એટલે કે આપણે જે સ્લાઇડ પ્રેઝન્ટેશન ઓફ ધ માર્કેટિંગનું સ્લાઇડ શોનું પ્રેઝન્ટેશન હતું તે 18 પોઈન્ટનું, એ લગભગ મોટો બધા હતા પેરેગ્રાફ. દરેક પેરેગ્રાફમાં એક પોઈન્ટ ઉપર 4 થી 5 લાઇન હતી. તો અહીંયા એ દરેક લાઇનને નાની શોર્ટમાં કઈ રીતે પ્રેઝન્ટિંગ અને મુદ્દા સહિત આપણે અહીંયા બતાવી. આમ એક નાના એવા આસિસ્ટન્ટ તરીકેનું કામ ChatGPT અહીંયા કરવા માંડ્યું છે. હવે એવી જ રીતે ભણવામાં પણ કામમાં થાય છે. મેથેમેટિકલી ફોર્મ્યુલા ટોટલ આપણે ફાઇન્ડ કરીને આપી દે. દાખલા તરીકે વી ફાઇન્ડ એરિયા .8 મીટર સર્કલ એરિયા. સર્કલનો આપણે એરિયા ફાઇન્ડ કરવો છે. 2.5 મીટરનો આપણી રેડિયસ છે. અહીંયા એને ડિફાઇન કરી દઈએ. સ્પેલિંગ ખોટો છે તોય પણ એ સર્કલને ગોતવું.
2.5 મીટર રેડિયસ. હવે આપને પૂરું કેલ્ક્યુલેશન કરીને આપી દેશે ટુ ફાઇન્ડ. એનો ફોર્મ્યુલા આપી દીધો, એરિયા ફાઇન્ડ કરવાનો છે એટલે મલ્ટિપ્લિકેશન આ રીતે થશે અને એરિયા 24.616 સ્ક્વેર મીટર થશે. તો મેથેમેટિકની અંદર આની સિવાયના અઘરા કેલ્ક્યુલેશન હોય તો એ પણ આપને ગણીને આપી દે છે. ટીચર તરીકે કામ કરે છે, ગુરુ તરીકે કામ કરે છે. પછી આપણે કોઈ વસ્તુ લખીએ છીએ તો એનું રિવ્યૂ આપણે લેવું હોય. ટેક્સ આપણે કોઈ લખેલું છે તો સાચું છે કે ખોટું છે એ આપણે જાણવું હોય તો અહીંયાથી એને ટેક્સ પેસ્ટ કરી અને એની ઇન્ફોર્મેશન લઈએ તો એ આપણે કહી શકે. પછી હવે ડેઝિગ્નેશન હોય, આપણો રોલ શું હોઈ શકે. દાખલા તરીકે આઈ એમ CEO, માય રોલ ઇઝ. તો CEO એ શું કામ કરવું જોઈએ તો એની અહીંયા ટોટલ ડિટેલ આપણને દઈ દીધી છે. તમારે શું ધ્યાન રાખવું જોઈએ. આવું સરસ ChatGPT છે એ કામ કરે છે. ગુજરાતીમાં પણ કામ કરે છે. ગુજરાતી ટાઈપિંગ પણ આપણે કરી શકીએ આ રીતે. દાખલા તરીકે આપણે અહીંયા પ્રશ્ન એને ગુજરાતીમાં પૂછશે. ChatGPT વિશે વધુ પણ વિડીયો બનાવીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે નવા વિડીયો મળતા રહે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.